Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama,
Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. हरे कृष्णा प्रभुजी, दंडवत प्रणाम. હરે કૃષ્ણ દંડવત પ્રણામ અને હૃદયપૂર્વકનું સ્વાગત છે આપ સર્વનું શ્રી શ્રી રાધા ગોવિંદ हरे कृष्ण प्रभुजी दंडवत प्रणाम. हरे कृष्ण दंडवत प्रणाम. અને હૃદયપૂર્વકનું સ્વાગત આજના શુભ દિવસ. हरे कृष्ण प्रभुजी दंडवत प्रणाम. દંડવત પ્રણામ. આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરશું. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णववृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सदगुरु देव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा हरे कृष्णा कृष्णा हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण प्रभु. ओम नमो भगवते वासुदेवाय. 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 यं प्रव्रजन्तमनुपेतमपेत कृत्यं द्वैपायनो विरहकातर आजुहाव. यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं पायनो विरहकातर आजुहाव.
તન્મયતયા સર્વો વિનેદુ તમ સર્વભૂત હૃદયં મુનિમાનતોસ્મિ પુત્રે તન્મયતયા સર્વો વિનેદુ સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ યહ સ્વાનુભાવમખિલ શ્રુતિસારમેકં અધ્યાત્મદીપમતીતિ શતામ તમોંધમ સંસારિણાં કરુણયાઃ પુરાણગુહ્યં તમ વ્યાસસૂનુયામિ ગુરું મુનીનાં સંસારિણામ કરુણયા પુરાણગુહ્યં તમ વ્યાસસૂનુયામિ ગુરું મુનીનાં. આજે કયો પવિત્ર દિવસ છે? ગુરુ પૂર્ણિમા. ગુરુ ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમા ક્યારે મનાવવામાં આવે છે? વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય ને, વ્યાસ પૂર્ણિમા. વ્યાસ પૂર્ણિમા એટલે મહર્ષિ વેદવ્યાસનો જન્મ. આવિર્ભાવ દિવસ. અને આજે બે શ્લોક આપણે રોજે લઈએ છીએ ને, એ મહર્ષિ વેદવ્યાસને આપણે જેને કહેવાય ને કે આભાર, થેન્ક યુ, ગ્રેટિટ્યુડ પ્રગટ કરીએ છીએ, રાઈટ? તો આપણે બધા જ હૃદયપૂર્વક એમને વંદન કરીએ, ભગવાનના એ અવતારને કે જેમણે આપણા માટે શ્રીમદ ભાગવતમ આ ધરાતલ પર ઉતાર્યું. નારાયણમ નમસ્કૃત્ય નરમ ચૈવ નરોત્તમમ દેવીમ સરસ્વતીમ વ્યાસમ તતો જય મુદીરયેત. દેવીં સરસ્વતીં વ્યાસં પૂજયન્તીરયેત. શૃણ્વતાં સ્વકથઃ કૃષ્ણઃ પુણ્ય શ્રવણ કીર્તનઃ દિયંતસ્થો હિ અભદ્રાણી વિધુનોતિ સુહૃત સતામ. નષ્ટપ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યં ભાગવત સેવયા. ભવતી ઉત્તમ શ્લોકે ભક્તિ ભવતી નૈષ્ઠિકી. ભગવતી ઉત્તમ શ્લોકે ઉત્તમ શ્લોક પૂર્ણ પુરુષોત્તમ એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમલોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે જ મારા તમારા આપણા સૌના જીવનનું પરમ લક્ષ્ય છે. અને તે લક્ષ્યની પ્રાપ્તિ આપણને શ્રીમદ ભાગવતમનું નિત્ય આરાધના, સેવન, અધ્યયન, શરણાગતિપૂર્વક, એકાગ્રતાપૂર્વક કરવાથી મળે છે. અને બધું જ અભદ્ર, અકલ્યાણ, અશુભ, અજ્ઞાન દૂર થાય છે. આજે બીજો એક મહત્વનો આજના દિવસનું એક મહત્વ છે. શું છે? સનાતન ગોસ્વામીનો ડિસએપિયરન્સ ડે. સનાતન ગોસ્વામીનો ડિસએપિયરન્સ ડે છે. બહુ સરસ. યસ, વેરી ઇમ્પોર્ટન્ટ. સનાતન ગોસ્વામી જે છે એ રૂપ ગોસ્વામીના મોટા ભાઈ હતા અને ખૂબ જ જેને કહેવાય કે આપણા કૃષ્ણ કોન્શિયસનેસની મુવમેન્ટમાં જબરજસ્ત એમનું પ્રદાન છે. અને આજે આપણે એમને ચોક્કસ યાદ કરવા જોઈએ. સનાતન ગોસ્વામી ના આરાધ્ય કોણ હતા? મદન મોહન. રાધા મદન મોહન. બહુ સરસ. અને એ જેને કહેવાય ને કે એક ટેકરી ઉપર, વૃંદાવનમાં કેસી ઘાટની સામે ટેકરી છે,
એની ઉપર એમનું મંદિર છે, રાધા મદન મોહનનું. અને ટેકરીની બાજુમાં તમે ફરીને નીચે જાઓ તો સાંકડી કેડીમાં જઈ અને ત્યાં આગળ સનાતન ગોસ્વામીની સમાધિ આવે છે, ભજન કુટીર અને સમાધિ. ત્યાં એમની સમાધિ પણ છે, પછી એમની ગ્રંથ સમાધિ પણ છે. જે મહાન ભક્તો હોય એમની વપુ સમાધિ એટલે કે શરીર સમાધિ હોય, પુષ્પ સમાધિ હોય કે એમને જે અંતિમ સમયે જે એમને પુષ્પ પહેરાવ્યા હોય એનો એ હાર એ પુષ્પ લઈને સમાધિ બનાવવામાં આવે. દાખલા તરીકે શીલા પ્રભુપાદ છે, એમની વપુ સમાધિ ક્યાં છે? વૃંદાવન. વૃંદાવન. અને પુષ્પ સમાધિ ક્યાં છે? માયાપુર. માયાપુરમાં છે, રાઈટ. એવી રીતે ગ્રંથ સમાધિ પણ હોય છે કે એમને જે ગ્રંથ બનાવ્યા એ ગ્રંથની પણ સરસ સમાધિ બનાવતા હોય છે. એટલે ઇવન નામ સમાધિ પણ હોય છે કે જે એમનું નામ પણ જેવું કહેવાય ને કે નામ હી કાફી હે, એવું છે. માત્ર એના દર્શન કરવા માત્રથી આપણને અદ્ભુત આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો એમની ગ્રંથ સમાધિ અને વપુ સમાધિ બંને ત્યાં આગળ એ ટીલાની બાજુમાં છે. તમે જાઓ તો જરૂર દર્શન કરજો. સનાતન ગોસ્વામી જે છે એમનો જન્મ 1488માં થયો હતો. રૂપ ગોસ્વામીથી 5 વર્ષે મોટા હતા. કેટલા? 5 વર્ષે. અને ક્યાં જન્મ થયો હતો? તો કે સારસ્વત બ્રાહ્મણના કુટુંબમાં જન્મ થયો હતો. વન ઓફ ધ હાઈએસ્ટ. અને એ વખતે જે આ જાતિ પ્રથા હતી એ લોકો બહુ સ્ટ્રિક્ટલી ફોલો પણ કરતા હતા, હે ને, કે ભાઈ બ્રાહ્મણ હોય તો બ્રાહ્મણની રીતે જીવન જીવવાનું, એ રીતે. તો બેંગાલમાં એમનો જન્મ થયો હતો. અને બંને ભાઈઓ સનાતન ગોસ્વામી અને રૂપ ગોસ્વામી હંમેશા બાળપણથી જ ભાવ ભક્તિમાં લિપ્ત રહેતા હતા. એ હંમેશા વૃંદાવનને યાદ કરતા હતા. અને એ જે કંઈ પણ વન ઉપવનમાં એ લોકો જાય તેના નામ જે છે એ વ્રજના જે 12 ઉપવન છે ને એના ઉપરથી એ નામ આપતા હતા. તાલવન, મધુવન, કામ્યવન, મહાવન, એવા બધા નામ આપે. જે તળાવમાં એ સ્નાન કરવા જાય એનું નામ પણ એ લોકો વૃંદાવનના જે મહાન અદ્ભુત તળાવો છે એના ઉપરથી આપતા. રાધાકુંડ, શ્યામકુંડ, એવી રીતે. સનાતન ગોસ્વામી જ્યારે યુવાન હતા ત્યારે એક વખત એમને સ્વપ્નમાં એવું આવ્યું કે એક સુંદર ભક્ત બ્રાહ્મણનો છોકરો એ આવે છે અને સનાતન ગોસ્વામીને શ્રીમદ ભાગવતમ આપે છે સ્વપ્નમાં, હે ને. અને એમને એકદમ ભાવ સમાધિ થઈ જાય છે. શ્રીમદ ભાગવતમને જોઈને સ્પર્શ કરીને એકદમ ભાવ સમાધિમાં આવી જાય છે. અને પછી એ જાગી જાય છે. જાગીને જોવે છે તો નથી એ છોકરો કે નથી શ્રીમદ ભાગવતમ. એટલે ખૂબ જેને કહેવાય કે ડિસએપોઇન્ટ થઈ જાય છે, દુઃખી થઈ જાય છે. પછી એ સવારનું નિત્યકર્મ સ્નાન પતાવીને જ્યારે ભગવાનની આરાધના કરતા હોય છે ત્યારે કૃષ્ણજી પોતે એ સુંદર છોકરા તરીકેનું સ્વરૂપ લઈને આવે છે અને સનાતન ગોસ્વામીને કહે છે કે આ ભાગવતમ લઈ લો અને એનો અધ્યયન કરજો અને તમને પૂર્ણતા પ્રાપ્ત થશે. સાક્ષાત શ્રી કૃષ્ણ આવીને શ્રીમદ ભાગવતમ આપે છે અને કહે છે કે તમને આના અધ્યયનથી પૂર્ણતા પ્રાપ્ત થશે. કેટલી મોટી વાત છે. ઇટ ઇઝ નોટ અ સ્મોલ થિંગ. તમને યાદ છે આવી જ રીતે કૃષ્ણ એક નાના ગોવાળિયા તરીકે આવે છે અને દૂધનો ઘડો આપે છે. કોને આપે છે? બહુ સરસ. બધા જે 18 ડેઝમાં રેગ્યુલર ભરતા હોય છે એમને આ બધી કથાઓ જે છે હૃદયમાં એમ્બોસ થઈ ગયેલી હોય, જડાઈ ગઈ હોય, હે ને, તુરંત. તો એવી રીતે એટલે શ્રીમદ ભાગવતમ આપે છે. અને સનાતન ગોસ્વામી મહારાજ જે છે એમને ઘણા બધા ગ્રંથોની રચના કરી. એમાંનો એક ગ્રંથ છે કૃષ્ણ લીલા સ્તવ. અને એમાં એ શ્રીમદ ભાગવતમનું મહિમાન્વિત કરે છે. શ્રીમદ ભાગવતમને જાણે કૃષ્ણને પ્રાર્થના કરતા હોય ને એવી રીતે શ્રીમદ ભાગવતમને પ્રાર્થના કરે છે. કારણ કે એમને ખબર છે, એમનું રિયલાઇઝેશન એટલું ડીપ છે કે શ્રીમદ ભાગવતમ એ શ્રી કૃષ્ણનો શબ્દાવતાર છે.
સાક્ષાત શ્રી કૃષ્ણ છે. એટલે પ્રાર્થના કરે છે કે હે પવિત્ર શ્રીમદ ભાગવતમ, મારો એકમાત્ર શાશ્વત સંઘ અથવા તો એકમાત્ર શાશ્વત મિત્ર, એકમાત્ર શાશ્વત જેને કહેવાય કે એસોસિએશન અથવા કંપની, એ તું જ છો શ્રીમદ ભાગવતમ. તમે જ મારા ગુરુ છો, શ્રીમદ ભાગવતમને કહે છે. મારો સૌથી મોટો ખજાનો, ખૂબ એ તો ધની હતા હે ને, છતાં પણ એવું કે છે મારો સૌથી મોટો ખજાનો અને મારા બચાવનું મોટામાં મોટું એકમાત્ર સાધન એ શ્રીમદ ભાગવતમ છે, તમે છો એમ કે છે. શ્રીમદ ભાગવતમ જોડે ડાયરેક્ટ વાત કરે, જેવી રીતે એક વ્યક્તિ જોડે કરતા હોય ને, એટલે શ્રીમદ ભાગવતમ પર્સોનિફાઈડ, સાક્ષાત શ્રી કૃષ્ણ એમની સાથે એવી રીતે વાતો કરે. મારા સદભાગ્યનું સૌથી મોટું પ્રતીક અને મારા ભાવ ભક્તિનું, ભાવ સમાધિનું જેને કહેવાય કે તાદ્દસ સ્વરૂપ એ તમે છો શ્રીમદ ભાગવતમ. હું તમને મારા હૃદયપૂર્વકના વંદન અર્પણ કરું છું. આ રીતે એ શ્રીમદ ભાગવતમની જેને કહેવાય કે મહિમા ગાતા હોય છે. એ વખતે બેંગાળમાં મુસ્લિમ શાસક હતું, એટલે અને આ લોકો જે છે રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી જબરજસ્ત જેને કહેવાય ને કે બુદ્ધિશાળી હતા. એટલા પ્રખર બુદ્ધિશાળી કે બુદ્ધિ છુપાવી ના શકાય એને. કોઈ પણ સાંસારિક બાબત હોય, સામાજિક બાબત હોય, આધ્યાત્મિક બાબત હોય, રાજકીય બાબત હોય, કોઈ પણ બાબતમાં એટલા બધા સટીક ને એટલો જબરજસ્ત સોલ્યુશન ફાસ્ટ ત્વરાથી આપે, અને આ વસ્તુ છુપાઈ ના રહી. અને બંગાળના જે નવાબ હુસેન છે એ એમને ફોર્સ કરે છે, એને કહેવાય ને કે ભાઈ મારા ગવર્મેન્ટમાં તમારે જોડાવું જ પડશે ફોર્સફુલી. એટલે એ બંને જણા એમના મંત્રી બને છે. કયા મંત્રી બને છે? સનાતન ગોસ્વામી કયા મંત્રી બને છે? નાણામંત્રી હા, સનાતન ગોસ્વામી મુખ્યમંત્રી અને રૂપ ગોસ્વામી નાણામંત્રી, ફાઇનાન્સ મિનિસ્ટર, પ્રાઇમ મિનિસ્ટર, અને રામકેલીમાં રહેતા હોય છે. પરંતુ હવે નવાબે ફોર્સ કર્યો એટલે નોકરી તો સ્વીકારવી પડી. એનું માઇક ચાલુ હોય, કૃપા કરીને ટેક કેર કરજો. તો નોકરી તો સ્વીકારવી પડી. હવે કરવું શું? તો એટલા ઇન્ટેલિજન્ટ હતા ને કે જે ડિસિઝન્સ લેવાના હોય, જે કામ હોય ને, એ તો આમ કે ઘડીના છઠ્ઠા ભાગમાં કરી લે. અને પછી બાકીનો જે સમય છે એ શું કરે? તો કે શ્રીમદ ભાગવતમનું અધ્યયન, એની ચર્ચા, એને શીખવાડવું. અને વિદ્યા વાચસ્પતિ કરીને એક મહાન શિક્ષક હતા, સાર્વભૌમ ભટ્ટાચાર્યના ભાઈ, એમની પાસેથી એ લોકો શાસ્ત્રોનું અધ્યયન કરે છે. શ્રી રૂપ અને સનાતન બંને જે છે એ ગૌડીય વૈષ્ણવ જે છે જેટલા બધા, એમાં જેટલા સ્કોલર્સ થઈ ગયા, એમાં જેને કહેવાય ને કે મોટામાં મોટા ઘરેણા સ્વરૂપ છે. ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ જયારે રામકેલી પધાર્યા ત્યારે એમને મુક્ત કર્યા. એવું કે ને કે નવાબ હુસેનની પકડમાં હતા, માયાની પકડમાં હતા. ચૈતન્ય મહાપ્રભુ પોતે પધારે છે અને જેને કહેવાય કે આપણે હમણાં વાત થતી હતી ને કે યુધિષ્ઠિર મહારાજ જે છે એકદમ તૈયાર હતા. સૂકું બળતણ હોય ને કેવી ખાલી એક નાનકડી ચિનગારી આપે તો સળગી ઉઠે, એવી રીતે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા અને એમને કીધું કે ભાઈ ઇનફ ઇઝ ઇનફ, ચાલો. અને બંને જણા જે છે એ પોતાનું બધું જ ત્યજીને ગૌરાંગ મહાપ્રભુ ચૈતન્ય મહાપ્રભુની સેવામાં જોડાઈ ગયા. શ્રી ચૈતન્ય મહાપ્રભુએ બંને સનાતન ગોસ્વામીને, રૂપ ગોસ્વામીને ઓર્ડર કર્યો કે ભાઈ તમારે આ મિશનને એસ્ટાબ્લિશ કરવાનું છે. તો કે કેવી રીતે કરીએ? તમે કયો એમ કરીએ. તો કે તમે વૃંદાવન જાઓ. અરે તમે અમને મળ્યા, પ્રાપ્ત થયા. અને એમને તો રિયલાઇઝેશન હતું, કારણ કે આ બંને જણા જે છે રાધા કૃષ્ણની લીલાના શાશ્વત મંજરીઓ હતા, શાશ્વત લીલાના પાર્ષદો. તો શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ એ સાક્ષાત શ્રી કૃષ્ણ છે ખબર પડી ગઈ, પણ છતાંય એમને જોડે રહેવાનું
ના પાડી છે, ના તમે વૃંદાવન જાઓ. અને 4 ઓર્ડર આપ્યા એમને, 4 અલગ અલગ આદેશ આપ્યા. પહેલું કે જે જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ થઈ હતી એ બધી જ જગ્યાઓને ઉજાગર કરો. આ સામાન્ય વ્યક્તિ ના કરી શકે. ઇવન આપણને તો એ પણ જગ્યાથી જગ્યા બદલાય તો બી આપણને બહુ ખબર ના પડે, હે ને, આ ઘર છે ને પેલું ઘર છે, અથવા તો તમે અહીંયા હો ને બહાર હો ને, ઘણા લોકો લીકર શોપમાં હોય કે કસાઈખાનામાં હોય, કંઈ ફેર ના પડે કે બધું સરખું જ છે, આપણને એટલું ખ્યાલ ના આવે. જ્યારે ભગવાનના ભક્તો હોય છે ત્યાં સુધી ભગવાનની લીલામાં ઓતપ્રોત હોય છે કે ત્યાં જાય એટલે એમને રિયલાઇઝ થાય કે અહીંયા આગળ આ લીલા થઈ હતી, અહીંયા આ લીલા થઈ હતી. એ બધું કરીને એનું હરે બહાર કાઢું છું, પણ હવે મારે જો હરે કૃષ્ણ. તો એમને શ્રી કૃષ્ણજીની લીલાઓના સ્થળો શોધવાનું કાર્ય આપ્યું, પહેલું કાર્ય. બીજું કાર્ય આપ્યું કે ભગવાનના વિગ્રહ જે છે એમને શોધી કાઢો. જે કોઈ પણ લાઈક કૃષ્ણજીના પુત્રના પુત્ર વજ્રનાભે બનાવ્યા હતા, અને બીજા પણ જે અત્યંત પૂજિત વિગ્રહ જે છે એ બધાને તમે સ્થાપિત કરો અને એની વિધિસરની પૂજા શરૂઆત કરો. કારણ કે વિગ્રહ સેવા એ ભક્તિના 5 હાઈલી પોટેન્ટ જે અંગો છે એમાંનું એક છે, એટલે કે એની શરૂઆત કરાવો. ત્રીજું કામ આપ્યું કે ભક્તિના જે શાસ્ત્રો જે છે એને તમે, જેને કહેવાય કે પુનર્જીવિત કરો, ફરીથી લખો. અને ચોથું કે ભક્તિમય જીવન જીવવા માટેના નીતિ નિયમો જે છે એને તમે લોકોમાં ફેલાવો, કે લોકોને જ્ઞાત કરો કે કલયુગમાં આ જ રસ્તો છે. અને બંને જણા જે છે, સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, બધો જ એમની જે સત્તા, બધી જ સંપત્તિ, એમની પોઝિશન, બધું જ છોડીને વૃંદાવનમાં એક, જેને કહેવાય ને, ભિક્ષુક તરીકે જે આખા રાજ્યના, એ વખતે બંગાળ એટલું મોટું હતું, અત્યારે તમે વિચાર કરો કે આપણું પશ્ચિમ બંગાળ છે અને બાંગ્લાદેશ છે, બેને ભેગા કરો તો એક આખો દેશ બની જાય કે નહીં? બાંગ્લાદેશ ઇટસેલ્ફ આખો દેશ છે, રાઈટ? તો એટલા મોટા દેશના પ્રધાનમંત્રી અને નાણામંત્રી, કેટલું ધન વૈભવ હશે, બધું છોડીને કૌપિન, એકમાત્ર કૌપિન પહેરીને, એક જ કપડું, અને સતત રાધા કૃષ્ણના ભજનમાં વ્યસ્ત. અને વૃંદાવનમાં પણ કેવો નિયમ, એક ઝાડ નીચે એક જ રાત્રિ રહેવાનું. કેન વી ઇમેજિન? કલ્પના પણ ના કરી શકીએ. અને બધું જ છોડીને, એમ કહેવાય કે જ્યાં સુધી વ્યક્તિ બધું છોડે નહીં, પોતાના એટેચમેન્ટ, આસક્તિ, ત્યાં સુધી અંદરથી ને બહારથી બંને રીતે, ત્યાં સુધી એ ભગવાનનું ભજન ન કરી શકે. એકદમ સરળતાવાળું જીવન, નમ્રતાવાળું જીવન. તો એ કરીને એ જે છે આ રાધા કૃષ્ણની સેવામાં પ્રવેશી ગયા. વ્રજ મંડળની 84 કોષની પરિક્રમા થાય છે, તમને બધાને ખબર હશે. તો આખા વ્રજ મંડળમાં એમને ખૂબ ભ્રમણ કર્યું. રાધા માધવના બધા જ લીલા સ્થાનો એમને શોધી કાઢ્યા. અને એમ કહેવાય ને કે હાર્ડલી દિવસમાં 1 કલાક કે 1.5 કલાક જેટલું સૂતા હતા. અને આખું જ સમય જે છે એ લખવામાં, શ્રી કૃષ્ણની લીલાઓની ચર્ચામાં, શ્રી કૃષ્ણના નામનું રટન કરવામાં, ભાગવતમના શ્લોકોનું રટન કરવામાં, એમાં જે વાપરતા હતા. સનાતન ગોસ્વામી પોતાના, હવે શરીર છે, શરીરને તો ટકાવવા માટે કંઈક તો કરવું પડે. તો રોજે જે છે એ, જેને કહેવાય ને કે રોજે એટલે એટ અ ફ્રિક્વન્ટ ઇન્ટરવલ, એ ભિક્ષા માગવા જાય અને થોડોક આટો લઈ આવે. અને જે આટો આવે, લોટ, એને એક નાના નાના એના લૌવા બનાવી અને યમુનાના પાણીમાં થોડુંક ટચ કરી, અને જેવી રીતે આપણે નાના હતા અને સઘડી હતી ને, એવી રીતે કોલસા ઉપર એને થોડું પકાવી નાખે. બાટી જેને કહેવાય ને, એવી બાટી. અને એ રીતે એને ખાઈને જીવન ચલાવતા હતા. અને આટલા મહાન ભક્ત હતા, અને બધા જ પ્રકારના ભૌતિક, જેને કહેવાય આનંદ પ્રમોદને ત્યજી દીધા હતા. અને એકદમ આપણે સડ ગોસ્વામી અષ્ટકમમાં આપણે સાંભળીએ છીએ, જેને પણ ખબર હશે, બહુ સરસ. એ લોકો ખાલી શરીરને ટકાવવા માટે જેટલું જરૂર હોય એટલું જ ખાતા હતા. આપણે આપણી જીવવાને સ્વાદ માટે ખાઈએ, એ શરીર ટકાવવા માટે ખાય છે. આટલો ડિફરન્સ હોય છે ગોસ્વામીનો. અને સૌથી પહેલા આગળ પડતા મોટા સનાતન ગોસ્વામી હતા.
અને એવું કહેવાય છે કે ચૈતન્ય મહાપ્રભુના શરીરનું વિસ્તરણ આપણે જેવી રીતે ગોલોકા ચાર્ટમાં જોઈએ છે ને કે શ્રી કૃષ્ણજીમાંથી બલરામજી થાય છે અને પછી પ્રદ્યુમ્ન, શંકર્ષણ, અનિરુદ્ધ અને વાસુદેવ અને ફરીથી પછી શંકર્ષણમાંથી મહાવિષ્ણુ ને આ બધું આપણે જોઈએ છે. એવી રીતે સનાતન ગોસ્વામીને ચૈતન્ય મહાપ્રભુના એક્સપાન્શન ગણવામાં આવે છે. એટલું એમનું જેને કહેવાય કે મહત્વ છે. અને એક સાચા ગુરુ છે. વૃંદાવનના જે 3 મુખ્ય વિગ્રહ છે, રાધા મદન મોહન, રાધા ગોવિંદજી અને રાધા ગોપીનાથ, એ ગૌડીય વૈષ્ણવોના જેને કહેવાય કે પ્રાણ છે. અને રાધા મદન મોહન જે છે એ સૌથી પહેલા આવે છે. કેમ? તો સંબંધ, અભિધેય અને પ્રયોજન, રાઈટ? એ ત્રણેયના ચૈતન્ય મહાપ્રભુની જે આ ફિલોસોફી છે એમાં સૌથી પહેલો સંબંધ થાય, રાઈટ? તો એ સંબંધ બાંધવામાં આપણને માયાથી જે છુટકારો આપે, મદન મોહન એટલે કે જે કામદેવને પણ મોહિત કરે તેવા, તો સૌથી પહેલી સંબંધથી શરૂઆત થાય. તો એ સંબંધ જે છે રાધા મદન મોહન આપે છે. બધા જ જે નવોદિત ભક્તો હોય એમનું જે શાશ્વત સંબંધ જે છે આપણો કૃષ્ણ સાથેનો, એ એસ્ટાબ્લિશ કરવા માટે જે વિગ્રહ આપણને આશીર્વાદ આપે છે એમનું નામ છે મદન મોહન. અને એ મદન મોહન કોના પૂજિત હતા? તો કે સનાતન ગોસ્વામીના પૂજિત હતા. અને સનાતન ગોસ્વામી એકચ્યુઅલી બહુ સરસ ઘટના છે એ રહી કે સનાતન ગોસ્વામી જે છે જ્યારે ભિક્ષા માંગવા જતા હતા ગામે ગામ, અને પછી એક જગ્યાએ એ ભિક્ષા માંગતા હોય છે તો ત્યાંના પંડા કે જે કોઈ પણ હોય છે એને ત્યાં આગળ એક નાનું બાળક રમતું હોય છે અને એમને ખૂબ એ આકર્ષણ થાય છે. એકદમ જેને કહેવાય કે એમ લાગે કે આ બાળક સામાન્ય નથી લાગતું. અને એ ત્યાંથી નીકળે છે તો બાળક દોડતું આવે છે કે મને તમારી સાથે લઈ જાઓ. તો એમને ખબર પડી જાય છે કે આ તો કૃષ્ણ છે. તો કે ના, કે મારી પાસે તો કંઈ ખાવા પીવાનું, મારું જ ખાવા પીવા રહેવાનું ઠેકાણું નથી ને તમને હું કેવી રીતે રાખીશ? ના બાબા, તું મને લઈ જાય, કે તું જેવી રીતે રાખીશ એવી રીતે રહીશ. કે ના, પછી તમે કમ્પ્લેન નહીં કરો? કે ના ના, કમ્પ્લેન નહીં કરું. કે તો એમને લઈ જાય છે અને ત્યાં આગળ થોડા દિવસ રાખે છે. રોજ પેલી બાટી બનાવીને ખવડાવે. હા, તો એક દિવસ મદન મોહન કહે કે બાબા, આ એકલી બાટી તો ઉતરતી નથી પાણીથી, થોડું એમાં મીઠું નાખી આપને. ત્યાંની ભાષા વ્રજની એવી છે. તો કે થોડું મીઠું નાખી આપને. તો કે મેં કીધું તું ને, તમે મારી હારે આવશો તો તમે બધું માગશો ને, મારાથી આજે મીઠું માગો છો, કાલે ઘી માગશો, પરમ દિવસે મીઠાઈ માગશો. તો કે મારાથી નહીં થાય, કે એટલે ચાલ હું તને પાછો મૂકી આવું. કે એવી રીતે ભગવાન કહે છે ના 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 ભાઈ, બહુ મારે હું રહીશ, તું જે આપી છે કહીશ, પણ હું તારી સાથે રહીશ. અને આટલો બધો જબરજસ્ત જેને કહેવાય પ્રેમાલાપ. તો મીઠું જોઈતું હોય છે ભગવાનને. તો એક દિવસ એવું થાય છે કે એક મોટો વેપારી જે છે એના વહાણ જે છે એ ફસાઈ ગયા હોય છે અને એ જે છે એ પૂછતો આવે છે કે કોઈ કંઈક કરી શકશે? તો કે આ ટેકરી ઉપર એક બાબા રહે છે, એમને મળો. તો જાય છે તો કે સનાતન ગોસ્વામીને કહે કે મારા વહાણ ફસાઈ ગયા છે. તો સનાતન ગોસ્વામી કહે કે હું શું કરી શકું? કે અહીંયા કે આ મદન મોહન બેઠા છે, જાઓ કે એને વાત કરો તો એ કદાચ એની ઈચ્છા હોય તો કરી દે. અને મદન મોહનને પ્રાર્થના કરતા હોય છે અને દૂરથી એમનો પેલો એક સંદેશા વાહક આવે છે કે વહાણ નીકળી ગયું. અને પછી એ કહે છે કે મારે મંદિર બનાવવું છે. તો કે બનાવો મદન મોહન. અને ત્યાં તમે જુઓ છો અત્યારે બહુ જ અદ્ભુત મંદિર એ ટીલા ઉપર, ટેકરી ઉપર જેને કહેવાય બનાવવામાં આવે છે. અને એ વહાણમાં એકચ્યુઅલી મીઠું હોય છે, તો ભગવાનને મીઠું પણ પ્રાપ્ત થાય છે. અને સનાતન ગોસ્વામી જે છે એ રોજે ત્યાં વૃંદાવનથી ગોવર્ધન જતા હતા અને ગોવર્ધનની પ્રદક્ષિણા કરતા હતા. અને ત્યાં માનસી ગંગા છે, પહેલું જ સ્ટોપ આવે આપણે ગોવર્ધન પરિક્રમા કરીએ તો, પહેલું જ તીર્થ. તો ત્યાં આગળ એ બેસીને ભજન પણ કરતા હતા. અને રોજની એ જેને કહેવાય ને કે 24 માઇલની પરિક્રમા કરતા હતા. ઓરિજિનલ જે સૌથી લાંબો રૂટ છે ગોવર્ધન પર્વતની, એમને જ શરૂઆત કરી. આમ કહેવા જાવ કે ભાઈ ગોવર્ધનની પરિક્રમાની શરૂઆત અને એની સ્થાપના એમને જ કરી. એમને ખૂબ લગાવ હતો ગોવર્ધન પર્વત પ્રત્યે. 65 વર્ષના એ ઘરડા થઈ ગયા, છતાં એમનું જે રોજની નિયમ હતો કે મારે
ગોવર્ધનની પરિક્રમા કરવાની. અને કેવી રીતે કરવાની? તો 1008 સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા કરતા કરવાની. અને એ ઉપરાંત કોઈ વૈષ્ણવ મળે, કોઈ ભક્ત મળે તો એને એક્સ્ટ્રા પ્રણામ કરે. તો 65 વર્ષ શરીર હવે માંડ ખાલી સાચવવા માટે જ ખાતા હોય એટલે તમે સમજી શકો છો. તો મદન મોહન પાછા આવ્યા. આવીને કે બાબા તું બહુ ઘરડો થઈ ગયો છે, તો શું કામ આ ગોવર્ધનની પરિક્રમા કરે છે? મને બહુ દુઃખ થાય છે, તારા શરીરને આટલું કષ્ટ પડે છે ને એ જોઈને મને દુઃખ થાય છે. સનાતન ગોસ્વામી કે આ તો મારો પ્રાણ છે, આ મારો નિયમ છે, હું એ છોડી ના શકું. તો મદન મોહન કે ભાઈ તમારું શરીર ઘણું વૃદ્ધ થઈ ગયું છે, હવે આ પેલા વ્રત નિયમ છોડી દેવાના ને બાબા, તારે શું જરૂર છે? હું તો તારી સાથે છું. તો સનાતન ગોસ્વામી ત્યાંથી જ ચાલવાનું ચાલુ કર્યું કે મારે તારી જોડે રકઝક કરવી નથી, મારો જે નિયમ છે તો મારે કરવો જ પડશે. એટલે એમની આટલી જબરજસ્ત જેને કહેવાય નિર્ણય જોયો ને, એટલે કૃષ્ણજી જે છે, રાધા મદન મોહન જે છે, એ કે સારું ચાલ. એમને એક મોટી ગોવર્ધન શિલા આપી. એ શિલામાં કૃષ્ણજીએ પોતે પગ મૂક્યો અને આખો એમનો પગ જે છે એમાં જેને કહેવાય ને કે કોતરાઈ ગયો. એમની વાંસળી મૂકી, ગાયની ખરી મૂકી, એમની પોતાની ગાયની ખરી. અને આખું જે છે ને તમે જુઓ છો, આપણે પહેલા 2-3 દિવસ પહેલા, થોડા દિવસ પહેલા વાત થઈ હતી કે ચૈતન્ય મહાપ્રભુ જગન્નાથ મંદિરમાં જાય છે, જ્યાં હાથ મૂકે છે પથ્થર પણ પીગળી જાય છે. રાઈટ, ઇવન નીચે પણ જ્યાં આગળ સમાધિમાં જેને કહેવાય કે એકદમ એ થઈ જાય છે, ત્યાં આગળ બી આખું એમનું એ શરીર ઉપસી આવે છે. એટલે પથ્થર પણ કોતરાઈ જાય એમ. તો ગોવર્ધનની આ જે શિલા એમને આપી એ આખી જેને કહેવાય કે પીગળી ગઈ ભગવાનના ચરણથી, એમની વાંસળીથી અને એમના ગાયની ખરીથી ને એની. તો એમને કીધું કે તું હવે ગોવર્ધનની પરિક્રમા ના કરીશ બાબા, રોજ જે તું આ જે શિલા છે એની 4 વખત પરિક્રમા કરીશ તો ગોવર્ધન પરિક્રમાના બરાબર ગણાશે. અને તારા જે નિયમ છે એ નિયમ ઇન્ટેક્ટ રહેશે. તો એ જોઈને સનાતન ગોસ્વામી એને સ્વીકારે છે ખૂબ આભાર કરીને. અને આજે પણ આ શિલા જે છે એ અવેલેબલ છે. ક્યાં છે આ શિલા? ક્યાં છે? હા, રાધા દામોદરના મંદિરમાં છે. તમે જાઓ ને તો આગળ જ મોટી શિલા છે. અને એની બધા જ પરિક્રમા કરતા હોય છે. સો બહુ જ મહત્વનું છે કે આપણે આજના દિવસે સનાતન ગોસ્વામીને યાદ કરીએ. ભક્તિ વિનોદ ઠાકુરનું જે પુસ્તક છે જૈવ ધર્મ, એમાં હરે કૃષ્ણ, મારો અવાજ આવે છે? હા પ્રભુજી. ઓકે. તો એમાં એ લખે છે કે સનાતન ગોસ્વામી જે છે એ ખૂબ એમ્પાવર્ડ હતા. શ્રી કૃષ્ણજીની લીલા ને સમજતા હતા ને એને પ્રગટ કરવામાં. અને એમનું જે કન્ટ્રીબ્યુશન છે ગૌડીય સંપ્રદાયમાં, હરિભક્તિ વિલાસ, બૃહદ ભાગવતામૃત, બૃહદ વૈષ્ણવ તોષની, આ બધા જે છે એ જેને કહેવાય કે અનપેરેલલ છે. એકચ્યુઅલી વૈષ્ણવિઝમના ઘણા બધા જેને કહેવાય કે શાખાઓ છે અને ઘણું બધું છે. જે મેઇન કન્ટ્રીબ્યુશન ગૌડી વૈષ્ણવિઝમ જે લઈને આવે છે એ છે એનું સ્ક્રિપ્ચર્સ, એના સાહિત્યો. અને એમાં ખાસ કરીને જે રાધાકૃષ્ણની લીલામાં જે પાર્ષદો છે એ આવીને ટાઈમ એન્ડ અગેન એમાં કન્ટ્રીબ્યુટ કરતા રહે છે. અને શ્રી કૃષ્ણજીની લીલામાં સનાતન ગોસ્વામી લબંગ મંજરી તરીકે સેવા કરે છે. શ્રીમતી વિશાખા સખી જે છે, જે રાધાજીની જે મુખ્ય 2 સખીઓ લલિતાજી અને વિશાખાજી, એમાં વિશાખાજીની નિત્ય નિકુંજ લીલામાં એ જેને કહેવાય કે પોતાની સેવા આપતા હોય છે. બહુ સરસ એમની સમાધિ મંદિર પણ છે. અને બધાને વિનંતી કે ચોક્કસ એકચ્યુઅલી ધામમાં જઈએ ને તો એમાં એક મહત્વનું બીજી વસ્તુ એ છે કે ભગવાનના મંદિરો તો હોય જ છે, રાઈટ, અને એના ઉપરાંત સમાધિઓ, ભગવાનના ભક્તોની સમાધિઓ એટલી પાવરફુલ જગ્યા છે
કે ભક્તો જે છે એ એમની નામ સમાધિ, એમની વપુ સમાધિ, એમની ગ્રંથ સમાધિ, એમની ફૂલ સમાધિ, આ જે સમાધિ હોય છે ને એમાં એમની શાશ્વત ઉપસ્થિતિ હોય છે હંમેશા માટે. એમનું શરીર જે છે એ ભગવાનનું નામ લેતા લેતા સચ્ચિત આનંદ થઈ ગયું હોય છે. તો એ શરીરની જ્યાં આગળ સમાધિ હોય એ જગ્યા ઉપર સતત એ ભક્તનો અને ભક્તના કારણે ભગવાનનો વાસ હોય છે. તો વી મસ્ટ ગો. એકચ્યુઅલી જેમ જેમ આપણે આગળ પ્રગતિ કરશું શ્રીમદ ભાગવતમમાં ને એમાં આપણને આ બધા રહસ્યોની ખબર પડશે. સામાન્ય વ્યક્તિ જે છે, જેવી રીતે આપણે આગળ પણ વાત આવી હતી, પ્રભુપાદે કીધું હતું કે કનિષ્ઠ ભક્ત જે છે એની લિમિટેશન શું હોય તો કે મંદિરમાં જઈને વિગ્રહની આરાધના કરવી. એ સારું છે, ડેફિનેટલી સામાન્ય વ્યક્તિ કરતાં એ ઘણું સારું છે. પણ મધ્યમ ભક્ત એનાથી એક સ્ટેપ આગળ આવે તો એ ભક્તોનું મહત્વ સમજે અને એ ચોક્કસ સમજે કે એની સેવા દ્વારા જ મને કૃષ્ણની સેવા પ્રાપ્ત થશે. રાઈટ? એટલે આપણે પણ જ્યારે વિવિધ ધામોમાં વિવિધ જગ્યાએ દર્શન કરવા જતા હોય તો ચોક્કસ એવી જગ્યાઓએ જવું જોઈએ કે જ્યાં આવા મહાન ભક્તોની સમાધિ હોય. ભક્તોનો સંગ અને એમની પાસેથી શ્રવણ બહુ જ મહત્વનું છે. With that we'll start. Hare Krishna. Today's Bhagavatam, sloka number 19. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 13મો અધ્યાય શ્લોક નંબર 19 આપણે બધા સાથે પઠન કરીશું. મારી સ્ક્રીન દેખાય છે તમને બધાને? હા, ઘણા બધા પ્રશ્નોના જવાબ આપેલા છે. યસ, રાધા દામોદરજી, ડોક્ટર જિગ્નેશ કુશિયા પ્રભુ, યુ આર રાઈટ. ચાલો. પ્રતિક્રિયાનયસ્યેહ કુતશ્ચિત કરહિ ચિત પ્રભો સ એષ ભગવાન કાલઃ સર્વેષાં નઃ સમાગતઃ પ્રતિક્રિયાનયસ્યેહ કુતશ્ચિત કરહિ ચિત પ્રભો એષ ભગવાન કાલઃ સર્વેષાં નઃ સમાગતઃ પ્રતિક્રિયાનયસ્યેહ કુતશ્ચિત કરહિ ચિત પ્રભો એષ ભગવાન કાલઃ સર્વેષાં નઃ સમાગતઃ શબ્દો બધા સરળ છે. પ્રતિક્રિયા યસ્યેહ કુતશ્ચિત કરહિચિત અર્ધો છે. કરહિચિત સર્વેષામ. ઓકે, પ્લીઝ ટેક કેર. યસ પ્રભુજી.
प्रतिक्रिया नयस्येह प्रतिक्रिया कुतश्चित् कर्हि चित् प्रभो स एष भगवान् कालः भगवान् सर्वेषां नः समागतः प्रतिक्रिया नयस्येह प्रतिक्रिया कुतश्चित् कर्हि चित् प्रभो स एष भगवान् कालः सर्वेषां नः समागतः प्रतिक्रिया नयस्येह कृतश्चित् करहि चित् प्रभो स एष भगवान् कालः सर्वेषां नः समागतः प्रतिक्रिया नयस्येह प्रतिक्रिया नयस्येह कुतचित् कर्हि चित् प्रभो कृतश्चित् करहि प्रभो स एष भगवान् कालः भगवान् कालः सर्वेषां नः समागतः समागतः प्रतिक्रिया नयस्येह प्रतिक्रिया नयस्येह कुतश्चित् कर्हि चित् प्रभो करहि चित् प्रभो स एष भगवान् कालः स एष भगवान् कालः सर्वेषां नः समागतः सर्वेषां नः समागतः प्रतिक्रिया नयस्येह प्रतिक्रिया नयस्येह
कुतश्चित् करहि चित् प्रभो प्रभो स एष भगवान् कालः एष भगवान् कालः सर्वेषां नः समागतः माता जी प्रतिक्रियानयस्येह कुतश्चित् कर्हि चेत् प्रभो प्रभो स एष भगवान् कालः एष भगवान् कालः सर्वेषां नः समागतः समागतः प्रतिक्रियानयस्येह कुतश्चित् कर्हि चित् प्रभो स एष भगवान् कालः एष भगवान् कालः सर्वेषां नः समागतः प्रतिक्रियानयस्येह कुतश्चित् कर्हि चेत् प्रभो स एष भगवान् कालः सर्वेषां नः समागतः यस यस बोलिए माता जी प्रतिक्रियानयस्येह कुतश्चित् कर्हि चित् प्रभो स एष भगवान् कालः एष भगवान् कालः सर्वेषां नः समागतः प्रतिक्रियानयस्येह
कुतश्रित कहर्षित चित प्रभो प्रभो स एष भगवान् कालः एष भगवान् कालः सर्वेषां समागतः श्रीमद् भागवतम के प्रतिक्रिया उपाय उपाय न નથી यस्य જેનો જેનો ઇહ આ ભૌતિક દુનિયામાં કુતશ્ચિત કોઈ પણ રીતે કરહિચિત કે કોઈનાથી પ્રભો હે પ્રભુ હે પ્રભુ સહ તે એષ એ જ ભગવાન પરમેશ્વર એ જ ભગવાન પરમેશ્વર કાલ સનાતન કાળ સર્વેશામ સર્વનો સર્વનો નહ આપણો આપણું સમાગત આવી પહોંચ્યો આ એસહ શબ્દ કોને વાપર્યો તો ક્યારે વાપર્યો તો યાદ આવે છે આ એ જ ભગવાન છે ભીષ્મ પિતામહ પ્રભુજી હરે કૃષ્ણ હરિ બોલ પરફેક્ટ બહુ સરસ કીર્તિકુમાર પ્રભુ લલિત કુમાર પ્રભુ યસ આ એ જ કૃષ્ણ આ એ જ ભગવાન છે એમ કે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે તમને કૃષ્ણ દેખાય છે તમારા ભાઈ દેખાય છે હી ઇઝ ધ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ એ સહ બહુ સરસ ચાલો અનુવાદ ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ એસી ભક્તિવેદાંત સ્વામી શિલા પ્રભુપાદ કી જય આ ભૌતિક જગતમાં ભયજનક પરિસ્થિતિનો ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકતી નથી હે પ્રભુ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પોતે જ સનાતન કાળ સ્વરૂપે આપણા સૌની પાસે આવી પહોંચ્યા છે કોણ કોને કહી રહ્યું છે આ વિદુરજી ધૃતરાષ્ટ્રને કહી ધૃતરાષ્ટ્રને યુધિષ્ઠિરમાં ડાયરેક્ટલી બાકી બધા સાંભળે છે યુધિષ્ઠિર મહારાજને બધા પણ કહી રહ્યા છે ધૃતરાષ્ટ્રને યસ કાલે કોને વાંચવાનું એનીવે લીના માતાજી હેન્ડ રેસ કર્યો છે વાંચો માતાજી हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम भावार्थ श्री प्रभुपाद जी द्वारा श्री प्रभुपाद ની જય મૃત્યુના ક્રૂર પંજાને અટકાવી શકે તેવી કોઈ ચડિયાતી શક્તિ નથી દેહની યાતના ગમે તેટલી તીવ્ર હોય છતાં કોઈની મરવું ગમતું નથી જ્ઞાનના કહેવાતા વૈજ્ઞાનિક વિકાસના જમાનામાં પણ વૃદ્ધાવસ્થા કે મૃત્યુના નિવારણનો કોઈ ઉપાય નથી વૃદ્ધાવસ્થા એ તો ક્રૂર કાળે મૃત્યુના આગમનની મોકલેલી સૂચના છે અને શાશ્વત કાળના પરમ નિર્ણય કે તેના તેડાને કોઈ નકારી શકતું નથી આ બાબત ધૃતરાષ્ટ્રને સમજાવવામાં આવી છે કારણ કે અગાઉ અનેક વાર તેમણે કર્યું હતું તેમ અત્યારે પણ આવી પડકારી ભયજનક પરિસ્થિતિનો કોઈ ઉપાય શોધી કાઢવાનું
તે કદાચ વિદુરને ફરમાવે. તેવા ફરમાન પહેલા જ વિદુરે ધૃતરાષ્ટ્રને જણાવી દીધું કે આ ભૌતિક જગતમાં આ બાબતનો ઉપાય કોઈ વ્યક્તિ કે સાધન પાસે નથી હોતો. આ ભૌતિક જગતમાં આનો કોઈ હલ નથી. તેથી ભગવાને પોતે જ ભગવદ્ ગીતામાં કહ્યું છે તેમ મૃત્યુ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સાથે એકરૂપ છે. આ ભૌતિક જગતની અંદર કોઈ વ્યક્તિથી અથવા કોઈ સાધન વડે મૃત્યુને રોકી શકાતું નથી. હિરણ્યકશિપુને અમર થવું હતું અને તેણે ઉગ્ર તપ કર્યું કે જેથી આખું બ્રહ્માંડ કાપવા લાગ્યું. અને આવું અતિ ઉગ્ર તપ ન કરવાનું સમજાવવા માટે બ્રહ્મા પોતે તેની પાસે ગયા હતા. હિરણ્યકશિપુએ પોતાને અમરતાનું વરદાન આપવા માટે બ્રહ્માને વિનવણી કરી, પણ બ્રહ્માએ કહ્યું કે ઉચ્ચતમ ગ્રહમાં રહેતા તેઓ પોતે પણ મૃત્યુને આધીન હતા, તો પછી તેઓ તેને અમરતાનું વરદાન કેવી રીતે આપી શકે? એટલે આ વિશ્વના ઉચ્ચતમ ગ્રહમાં પણ મૃત્યુ તો છે જ, તો પછી બ્રહ્માના નિવાસસ્થાન બ્રહ્મલોક કરતા ઘણી ઉત્તરતી કોટીના બીજા ગ્રહોની તો વાત જ શી કરવી. જ્યાં જ્યાં શાસક કાળનો પ્રભાવ હોય છે ત્યાં ત્યાં જન્મ, રોગ, જરા અને મૃત્યુની તાવણી હોય જ છે, અને તે દરેક બાબત આજે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. આની ચર્ચા આપણે આવતીકાલના શ્લોકની ચર્ચાની સાથે કરીશું. બહુ જ સરસ ડીપ જેને કહેવાય કે મિનિંગ છે, અને આપણે એને આત્મસાત કરવાનો પ્રયત્ન કરીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રીમદ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી. પ્રભુજી આજના જપા વોરિયર્સ બાકી છે પ્રભુજી. હરે કૃષ્ણ. બાકી છે, બોલી જાઓ. બાપુ શ્રી અમરસિંહજી પ્રભુજી, હીર પટેલ માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, અંકિત અધ્યારુ પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, જયશ્રી પટેલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, શોભાબેન ગુર્જર માતાજી, નિર્મલા બારોટ માતાજી, બિન્ની પાસવાલા માતાજી, દર્શના રાજગોર માતાજી, જલપા મકવાણા માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, અંબરીશ પટેલ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, અનિતાબેન ગોહિલ માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, ધર્મેશ્વર કૃષ્ણ દાસ પ્રભુજી, ચિરાગ પાઠક પ્રભુજી, મુકેશ પ્રભુજી, મીનાબેન રાવલ માતાજી, અલ્પા ગોર માતાજી, નુપુર કરુણાકર માતાજી, જલ્પા પરમાર માતાજી, હેતલ મિસ્ત્રી માતાજી, લીના દવે માતાજી, નિકેતા મોદી માતાજી, કલ્પના પટેલ માતાજી, મધુસૂદન પ્રભુજી, રાજેશ્વરી માતાજી, બિનિતા પટેલ માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી, અને તેમની સાથે બીજા પ્રભુજી હતા, નાના પ્રભુજી, શરદ વ્યાસ પ્રભુજી, નૈનેશ પ્રભુજી, સ્વાતિ માતાજી અને ડોક્ટર દીપ્તિ પંડ્યા માતાજી. ટોટલ 41 છે પ્રભુજી. હરે કૃષ્ણ. 41. ધન્યવાદ પ્રભુજી તમારી સેવા માટે, અને બધા જ જપા વોરિયર્સને ખૂબ ખૂબ અભિનંદન છે બ્રહ્મમુહૂર્તમાં જોડાવા માટે. ગઈકાલના સુદામા સેવક કોણ કોણ છે પ્રભુ? કૃપાલી લાડવા માતાજી અને આજે કીર્તિકુમાર પ્રભુજી કરે. સો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું કૃપાલી લાડવા માતાજી અને કીર્તિકુમાર બારૈયા પ્રભુજી માટે, કે એમને ભગવાન શ્રી કૃષ્ણ ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થાય અને સનાતન ગોસ્વામીના આશીર્વાદ પ્રાપ્ત થાય, જેથી કરીને તેઓ ભક્તિમય સેવામાં અદ્ભુત પ્રગતિ સાધી શકે. ચાલો હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ હરે